Okay, good morning to all of you. So, after practicing example number 7, 8, and 9, where we discuss which account is to be debited and which account is to be credited in case of personal, example number 7, in case of real, example number 8, and in case of nominal, example number 9. See, I am sure and hope that you have practiced these three examples. If you have not practiced these three examples, please don't watch this video and don't practice this. કારણ કે એ તમે પ્રેક્ટિસ કર્યું હશે તો જ તમને આમાં કોન્ફિડન્સ આવશે. નાવ ઇન એક્ઝામ્પલ નંબર 10, બરાબર, મેં એમાં મોબાઈલ વર્ટિકલ એટલે રાખ્યું છે કે ટેક્સ્ટ બુકમાં બે અલગ અલગ સોલ્યુશન્સ આપ્યા છે અને આઈ વોન્ટેડ ટુ શો યુ બોથ. સો ધીસ ઇઝ અ transactions of comprehensive illustrations, means comprehensive transactions. Example number 10, to which account the following transactions will be debited and credited in the books of Ranchod, okay, described. So there are 11 transactions given here. Now in each transactions we have to identify which account is debited and which account is credited. So starting with first, રણછોડ કમેન્સ અ બિઝનેસ વિથ કેપિટલ ₹50,000. તો આપણે વોટ વી હેવ ટુ થિંક ઇઝ ફ્રોમ બિઝનેસ પોઈન્ટ ઓફ વ્યૂ. રણછોડ એ સ્ટાર્ટેડ બિઝનેસ, તો બિઝનેસમાં શું થયું? તો બિઝનેસની અંદર તો કે કેશ કમ્સ ઇન્સ, તો કે યસ. એન્ડ હુ હેઝ ગિવન ધીસ કેશ? તો કે રણછોડ, હુ ઇઝ ઓનર, યસ ઓર નો? એટલે તમે આ ટેબલ જે છે ને, આ ટેબલ તમે નહીં જોતા, કારણ કે એમાં થોડુંક તમને કન્ફ્યુઝન થશે. ધીસ ટેબલ યુ ડોન્ટ રિફર, બરાબર? એની જગ્યાએ આ નીચેનું જે સોલ્યુશન્સ આપ્યું ને એ તમે જોજો, એનાથી તમને સમજવું ઇઝી રહેશે. વન્સ દેટ ટેબલ ઇઝ ક્લિયર, પછી તમે આ ખાલી નજર ફેરવજો, બરાબર છે? ઇટ ઇઝ વન એન્ડ ધ સેમ, પણ એને આખું ટેબ્યુલર ઇફેક્ટ આપીને સમજાવવું. એની કરતાં સિમ્પ્લિફાય કરશો તો વધારે તમને ખ્યાલ આવશે. સો પ્લીઝ ડોન્ટ કન્સિડર ધીસ. સીધું આનું સોલ્યુશન્સ આ તમે કન્સિડર કરજો. ઓકે, તમને એવું થતું હોય કે વિચ વન ઇઝ કરેક્ટ, ઓકે, તો ડોન્ટ ગેટ કન્ફ્યુઝ. ધીસ એન્ડ ધીસ આર સેમ, આ બે સેમ જ છે. ધીસ ઇઝ કન્સિડર ટુ બી મોર એપ્રોપ્રિએટ. આને તમે વધારે ઇમ્પોર્ટન્સ આપજો તમે. ઓકે, ચાલો. તો ફર્સ્ટ ટ્રાન્ઝેક્શન્સ તમે જોયું કે કેશ કમ્સ ઇન, તો કેશ અકાઉન્ટ ડેબિટ, એન્ડ ઓનર ઇઝ ગીવર, સો કેપિટલ અકાઉન્ટ ક્રેડિટ. બિકોઝ કેશ કમ્સ ઇન્સ, તો ડેબિટ વોટ કમ્સ ઇન્સનો રૂલ એપ્લાય થાય. એન્ડ ઓનર ઇઝ ગીવર, તો ઓનર ઇઝ પર્સનલ, તો પર્સનલનો રૂલ ઇઝ વોટ? ડેબિટ ધ રિસીવર એન્ડ ક્રેડિટ ધ ગીવર. તો ક્રેડિટ ધ ગીવરનો રૂલ એટલે કે કેપિટલ અકાઉન્ટ જે છે એ ક્રેડિટ થાય. ઓકે ફ્રેન્ડ્સ, સેકન્ડ ટ્રાન્ઝેક્શન, ₹20,000 ડિપોઝિટેડ વિથ બેંક. ઓકે, હું તમને અહીંયાથી જ સમજાવું છું. તમે સોલ્યુશન્સમાં પછી નજર ફેરવજો, કારણ કે એટ એ ટાઈમ એક સ્ક્રીન ઉપર જ તમને સમજવું ઇઝી રહેશે. ઓકે, તો હું ખાલી તમને ટ્રાન્ઝેક્શન્સમાંથી જ સમજાવું છું. તો ટ્રાન્ઝેક્શન્સ નંબર 2, ઓકે, ₹20,000 ડિપોઝિટેડ ઇન બેંક. જોતા જજો. તો બેંકમાં ડિપોઝિટ કર્યા, તો બેંક ઇઝ રિસીવર એન્ડ કેશ ગોઝ આઉટ. તો બેંક ઇઝ રિસીવર, ડેબિટ ધ રિસીવર, so bank account debit, and cash goes out, so cash account is to be credited. બરાબર, કેશ ઇઝ રિયલ, તો કેશ ક્રેડિટ થશે અને બેંક જે છે એ ડેબિટ થશે. પછી થર્ડ, ગુડ્સ ઓફ ₹2,000 પરચેસ્ડ ઓન કેશ. તો જસ્ટ પહેલાં ટુ ઇફેક્ટ્સ એડ કરો. ગુડ્સ પરચેસ કરો મીન્સ ગુડ્સ કમ્સ ઇન્સ એન્ડ કેશ ગોઝ આઉટ. તો ગુડ્સ કમ્સ ઇન્સ, સો પરચેસ અકાઉન્ટ ડેબિટ એઝ ઇટ ઇઝ રિયલ. Cash goes out, so cash account is credit as it is real. ઓકે, પછી ફોર્થ, તમે સોલ્યુશન જોતા જજો, બરાબર છે? તમે ટેક્સ્ટ બુક ખુલ્લી રાખજો, હું આમાંથી તમને એક્સપ્લેન કરતો જાઉં છું. જસ્ટ કીપ યોર સોલ્યુશન ઓલ્સો એન્ડ રાઇટ ઇટ અકોર્ડિંગલી. નંબર 4, ગુડ્સ ઓફ 6,000 સોલ્ડ ટુ રાધા. Now first thing, this is a credit transactions. Remember, when a person's name is given, that means it is a credit transaction. Now to whom we have sold goods? To Radha. So can we say Radha is receiver? So yes. And goods goes out? Yes. So Radha is receiver, effects on Radha's account, and goods goes out, effects on sales account. So debit the receiver, so Radha account is to be debited. And goods goes out, so credit what goes out, so sales account must be credited.
So the Radha account debit and sales account credit. 5. Goods of 10,000 purchased on cash. So goods purchase karo, that means goods comes in and cash goes out. So goods comes in, purchase account debit, cash goes out, cash account credit. Okay friends. Pachi transaction number 6. Goods of 2,000 purchased from Mira. As again the name is given Mira, that means it is a credit transactions, because when person's name is given, that means a credit transactions. Now what we have purchased goods, the goods comes in, એ વસ્તુ તો sure છે. Yes, who has given these goods? Mira. So Mira is giver. So goods comes in, debit what comes in, purchase account we have to debit, and Mira is giver, so credit the giver, Mira account we have to credit. Okay. 7. Purchase furniture of rupees 1,000. We purchase furniture, that means furniture comes in the business. Yes. Cash goes out. Yes. So debit what comes in and credit what goes out. બે real જ છે. તો ફર્નિચર અકાઉન્ટ ડેબિટ એન્ડ કેશ અકાઉન્ટ ક્રેડિટ, એવી રીતના તમે સોલ્યુશનની અંદર જુઓ. નેક્સ્ટ, સન્ડ્રી એક્સપેન્સ ઇન્કર્ડ રૂપીસ 300. તો એક્સપેન્સ ઇન્કર્ડ, that is one effect, and cash goes out, that is another effect. તો cash goes out એટલે cash credit થાય, અને expense હોય તો expense debit થાય. તો sundry expense account debit to cash account, can we conclude this? Yes, sundry expense debit to cash. 9. Dividend received rupees 200. We received dividend, that means cash comes in. Yes. Dividend is income. Yes. Cash comes in, so cash account debit. Dividend is income, so dividend account is to be credited. Okay. 10th, wages paid rupees 200. We paid wages, that means wages is our expense, so wages account debit, and cash goes out, so cash account credit. And last one, machine of 15,000 purchased from Ramesh brothers. So we have purchased machinery, the machine comes in, and Ramesh brother name is given, that means Ramesh brother is giver. Okay, so machine comes in, debit what comes in, the rule pramana machines account debit. Ramesh brother is giver, so credit the giver na rule pramana Ramesh brothers account credit thase. Okay, so this is how we can determine which account is to be debited and which account is to be credited. અહીંયા જે ચાર્ટ આપ્યો બરાબર, this chart, એની અંદર આ જ વસ્તુ બતાવેલી છે, પણ એમાં ડેબિટ ઇફેક્ટ ક્રેડિટ ઇફેક્ટ એમ પાર્ટ કરીને કર્યું જો. ઓકે. Ranchod commence a business, so debit to cash account as cash comes in, and credit to capital account as owner is giver. Okay, એવી રીતના એવરી ટ્રાન્ઝેક્શન્સમાં આ જ રીતના તમને સોલ્યુશન્સ આપ્યું છે. બટ એઝ આઈ સેડ, બેટર ઇઝ દેટ યુ ફોલો ધીસ પર્ટિક્યુલર ટેબલ. આ રીતના લખજો, કેશ કમ્સ ઇન, ઓનર ઇઝ ગીવર, કેશ અકાઉન્ટ ડેબિટ, કેપિટલ અકાઉન્ટ ક્રેડિટ. પછી તમે જુઓ નેક્સ્ટ ટ્રાન્ઝેક્શન, બેંક રિસીવડ કેશ, બેંક ઇઝ રિસીવર, કેશ ગોઝ આઉટ. Okay, so bank receiver, the bank debit, cash goes out, the cash account credit, like that. See, in short, તમારે ડેબિટ ક્રેડિટ ડિસાઇડ કરવું હોય તો ફર્સ્ટ યુ હેવ ટુ ડિસાઇડ ધ ટુ ફોલ્ડ ઇફેક્ટ. સૌથી પહેલાં ટુ ફોલ્ડ ઇફેક્ટ તમારા માઇન્ડમાં આવવી જોઈએ, તો જ તમે આખું ડેબિટ ક્રેડિટ જે છે તમે સમજી શકશો અને તમે કરી શકશો. ઓકે ફ્રેન્ડ્સ, સો ધીસ ઇઝ ધી એન્ડ ઓફ એક્ઝામ્પલ. નાઉ you will try to practice example number 11 at your own. બરાબર, આખું એક્ઝામ્પલ તમારે જે છે એ પ્રેક્ટિસ તમારે કરવાનું છે. અને ઇફ યુ હેવ એની ડિફિકલ્ટી ઇન એની ઓફ ધી ટ્રાન્ઝેક્શન, ઓકે, યુ કેન આસ્ક મી. ઓકે, આઈ વિલ પ્રિપેર અ સેપરેટ વિડીયો ઇફ દેટ ઇઝ ધ કેસ. જો મને સાંજ સુધીમાં તમારી ડિફિકલ્ટીઝ મળી જશે તો આવતીકાલના વિડીયોઝ હું પોસ્ટ કરું એ પહેલાં તમારી ડિફિકલ્ટીઝનું હું એક નાનો એવો વિડીયો બનાવીશ. બરાબર, એમાં તમને એ સોલ્વ કરીને મોકલીશું. ઓકે, સો એક્ઝામ્પલ 11 ઇઝ ધ લાસ્ટ એક્ઝામ્પલ. પછી એક્સરસાઇઝની અંદરથી આપણે ઓલમોસ્ટ બધું ડિસ્કસ થઈ ગયું છે. સો યુ વિલ પ્રેક્ટિસ એક્ઝામ્પલ ક્વેશ્ચન નંબર 4 and 5 ઓલ્સો ફોર યોર એક્સ્ટ્રા પ્રેક્ટિસ. એમાં બી તમને સેમ જ વસ્તુ છે આપણે જે ડિસ્કસ કર્યું. ઓકે, સો ધીસ ઇઝ એન્ડ ઓફ ચેપ્ટર નંબર 2. Now tomorrow we will start with fourth chapter. Third નથી કરવાનું, બરાબર, થર્ડ તમારે સિલેબસમાં નથી, એટલે થર્ડની ફોર્થ ચેપ્ટરથી આપણે સ્ટાર્ટ કરશું. ઓકે, થેન્ક યુ.